સગન બોલાવે મગન આવજે વિરાર મારા સગન બોલાવે મગન આવજે વિરાર મારા આવજે રે નાદણ મેલ હો વિરાર મારા આવજે રે નાદણ મેલ સગન બોલાવે મગન આયો હો બીરો તારો સગન બોલાવે મગન આયો હો બીરો તારો આવ્યો રે તી નારણ મેલ હો વિરાર મારા આવ્યો રે તી નારણ મેલ હું બોલાવેલા તારે કઈ બાજુ હતો બસ આમ ને છે જો અહીંયા જતો બોલ ને કહું કેદુના બે ભાઈ ભેગા નથી થયા હાલ ને કાંઈક ભેગા થઈને રમી કેદુના ભેગા તો નથી થયા હોયલા હા તો હું રમવો કે ગેડી દડે રમી રમી ઈ વાત તારી હાસી હા પણ આપણે બે જ આપણે બે જ બીજા કોઈ રમાડવા નથી થતા અરે કોઈ નહીં તો કઈ ચાલુ લે એ જી હાલો ગેડી દડુલી એ રમી હો વીરા મારા હાલો દડુલી જય રામ જય રે હાલ વીરા હાલ એ હાલો ગેડી દડુલી જય રમી હો વીરા મારા હાલો દડુલી જય રામ જય રે નામ લીધું ને આવી ગયા આવ્યા હે પણ રમાડવાન થતા છે નહીં અરે ગોળભાઈ તમે બી બેસે રમત રમો કે ઢીકા પાટે રમી રમવું તાર નહીં ગોળભાઈ આપણે ચારે ભેગા મળીને ગેડી દડે રમીએ અમારે ગેડી દડે નથી રમવું આપણે ચારે ભેગા મળીને ગેડી દડે રમીએ આજ નથી રમાડલે ને કાલથી નહીં રમાડી એવું કરવું છે આપણી ત્રણ એટલે ઈ દાય નથી દેતા પછી આપને અરે દઈ છે કાલે દઈ છે આપણી ત્રણ શરતો કહી દે ઈ કહી દે તું હે ના ઈ તું કહી દે હું કહી દઉં મારે એને સેટિંગ જ નથી આવતું એલા અમારી ત્રણ શરત મંજૂર કરવી પડશે ભલે ગોળભાઈ સોનાનો દડો ને રૂપાનો ગેડિયો આ સોનાનો દડો ને રૂપાનો ગેડી આવો હોના દડો પહેલી વાર મેં જોયો ડાગ આ દાંત કા કાઢેલા દડો હોનું જોયું છે કોઈ દી ના ના જોયું નથી એટલે જ કહું આ દાંત કા કાઢેલા અને આ તમારા ભાઈ ભાઈ છે ને હા મોટા ભાઈ વિરમદેવ હા ઈ તમારા ભાઈ મોટા ભાઈ વિરમદેવ અમારી બાજુ ભલે ગોળભાઈ અને બાજુમાં ભેરવ ભૂમિ છે હા જી દડો નાખે લેવા તમારે જવાનું ભલે ગોળભાઈ જો ભેરભૂમિમાં દડો જશે તો રામદેવ લેવા જશે હાલો તો હાલો હાલો આજ ખંભે રે કમલ ને હાથમાં ગેડિયો રે એ રમતા ગાયું ના રે ગોવાળ રમતા ગાયું ના રે ગોવાળ ને યાદ ખંભે રે કમળ ને હાથમાં ગેડિયો રે પેલો રે લડુલો તગાન વીરો દોટ રે
વાલા ખંભે રે કમળને હાથમાં કેદિયો રે એ દીવાલા બીજા રે દડુલો વિરમ દે દોટ રે એ દર તર તંદન તો કલી મુદાળ એ દીવાના બીજા રે દડુલો વિરામ દે દોટ રે એ દીવાના ખંભે રે કમળને હાથમાં કેદિયો રે એ રામતા ગાયું ના રે ગોવાળ એ દેવાના ગેડી રે ગણાની નામનું માંડ્યું રે એ દેવાના ત્રીજા રે દડુલો રામ દે દોટ રે એ જય ચડ ભેરવ ભોમની મુદાળ એ દીવાલા ત્રીજા રે દડુલો રામ દે દોટ રે દોટ રે દોટ રે ક્યાં જવું ગેટ દડાની રમત પૂરી થઈ હવે મેં બી બે ઘરે જઈ તમારો દા આવી ગયો એટલે રમત પૂરી એમ ને તમારો દે આવી ગયો તમારા તૈણીનો આયો મારો ન ખાયો એવું છે પેલો દા તમારો હતો એટલે મારો દા ને મને નો ખબર હોય આવી શું કરો એલા તમે બધાય તો હવે દડો લેવા કોણ જાય છે તમે ને મારા મોટા ભાઈ વિરમદેવ હા ગાયોના ગોંત્રે મારી રાહ જોવો હું દડો લઈને તમારી પાછળ પાછળ આવું હાલો બાળી ના થાય ધ્યાન રાખજો હો. ભલે ગોળ બાળી ના થાય છે અમારે ભલે હા હે બાળી ન થવાઓ હું તો બાળી ન થવાઓ હે બાળી ન થવાઓ હું તો બાળી ન થવાઓ હે ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ હે બાળી ન થવાઓ હું તો બાળી ન થવાઓ જંગલ નો જોગી હું તો જંગલ નો જોગી આહા મારી મઢીમાં આ હોનાનો દડો ક્યાંથી હમણાં મારો ભેરબો આવશે તો હું ને મારો ભેરબો હોનાના દડે રમીશું અરે બાબા બાળીનાથ લે હા ઘરવનમાં બાળક હે બાળક કોણ છે તું અરે બાવાજી મારું નામ રામદેવ છે બાવાજી હા તે અગરવનમાં અત્યારે શું કરે બાળક અરે બાવાજી અમે ને ગોળભાઈ ગાયના ગોંતે ગેડી દડે રમતા હતા બાવાજી તો રમતા રમતા મારો સોનાનો દડો તમારી મોટી સુધી આવે છે બાવાજી તો હે મને મારો બાળક! સોનાનો દડો આપો
તારો હોનાનો દડો બડો અહીં કઈ નથી હાલ ઉપર મારા ભેરબાને આવવાનો ટાઈમ થઈ ગયો છે. અરે બાવાજી જૂઠું શા માટે બોલો છો બાવાજી? મારો સોનાનો દડો તમારી મોટી સુધી આવે છે બાવાજી. મને મારો સોનાનો દડો આપો. એ બાળક સમજી જા, હજી પણ કહું છું માની જા ને જતો રે ને ત્યારે મારો ભેરબો આવશે તો તારો બહાર કરી જાય. અરે બાવાજી હા તમારી મટીમાંથી જોવો તો ખરા બાવાજી. મારો સોનાનો દડો આવ્યો હોય તો મને મારો સોનાનો દડો આપો, એટલે દડો લઈને મારા ઘર રવાના થઈ જાય બાવાજી. આ બાળક આમ નહીં માને. લે બાળક આ હોનાનો દડો અને હવે જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જા. અરે બાવાજી આદિને તમારી મટીને અંદર રોકો બાવાજી. જર્મન મેં હું લો વર્ષ છે ને તમારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે બાવાજી. હા આ બાળક આમ નહીં માને. લે આજ એને મારી મઢુલીની અંદર સંતાડી દો. હાલ બાળક આવી જા મારી મઢુલીમાં. જોજે હો બાળક કાઈ બોલતો નહીં. મારો ભેરબાને આવવાનો ટાઈમ થયો છે ને મારો ભેરબો બહુ જીદી છે.